છેલ્લે વલ્લભી વિદ્યાસ્થાનમની અંદર બે પેરેગ્રાફ સુધી આપણે જોયું હતું. એક વખત એને જોઈ અને આગળના પેરેગ્રાફ તરફ વધશું. સંપ્રતિ વિવિધ વિશ્વવિદ્યાલયા સુપ્રસિદ્ધા સંતિ તેષુ કેચન એતાદૃશ્યા સંતિ યત્ર અધ્યયનાર્થમ પ્રવેશમ પ્રાપ્ય છાત્ર સ્વાત્માનમ ધન્યમ મન્યતે એવમેવ પુરા કાલે અપિ અસ્માકં ભારત દેશે તાદૃશાઃ બહવઃ વિશ્વવિદ્યાલયાઃ આસન તત્ર વિદ્યા અધ્યયનાય દૂરાત દેશાત સમાગત્ય પ્રવેશમ લબ્ધવા છાત્રાઃ સ્વાત્માનમ ન્યમ મન્યતે સ્મ. એષુ એકતમ વલ્લભી વિશ્વવિદ્યાલય મગધ રાજ્ય યથા નાલંદા આસીત તથેવ અત્ર ગુર્જર પ્રદેશે વલ્લભી આસીત. જેમ ત્યાં નાલંદા છે મગધ રાજ્યમાં, એવી રીતે ગુજરાત વલ્લભી છે હતી. અત્રાપી સુદૂરાત દેશાત જનાઃ અધ્યયનાય આગમ અધ્યત્વે અસ્મદીય ગુર્જર પ્રદેશે વર્તમાને ભાવનગરે જનપદે વલ્લભીકમ યદેક ઉપનગરમ વર્તતે તત્રેવ પ્રાચીન કાલે વલ્લભી વિશ્વવિદ્યાલય આસીત. તો પહેલા પેરેગ્રાફનો અનુવાદ જોઈએ. ધ્યાન તો રહી હોય તો નોંધ કરી લેજો. નાઉ ધેર આર મેની યુનિવર્સિટીઝ ધેટ આર વેરી ફેમસ ફૂલ સ્ટોપ. અમોંગ ધેમ ધેર આર સચ કોમા ધેટ અ સ્ટુડન્ટ કન્સિડર્સ ધેટ અ સ્ટુડન્ટ considers himself lucky if he gets admission to study there full stop. Exactly in the same way in the past also there were such universities in our country India full stop. Students coming from distant countries used to consider themselves blessed having secure admission full stop. Among these comma one was Vallabhi University full stop. As there was Nalanda in the kingdom of Magadha, similarly here in Gujarat there was Vallabhi full stop. Here also comma people used to come for study from distant countries full stop. At present comma in Bhavnagar district which is in our Gujarat state there is one suburb by the name Vallabhi where in ancient time there was Vallabhi University. આપણે જોયું પહેલા પેરેગ્રાફનું ટ્રાન્સલેશન. જોઈએ બીજો પેરેગ્રાફ. વસ્તુતસ્તુ ઇદમ ઉપનગરમ, ઉપનગરમ એટલે તાલુકો. વસ્તુતસ્તુ ઇદમ ઉપનગરમ પ્રાચીન કાલાદેવ અધ્યયન અધ્યાપનસ્ય કેન્દ્રમાસીત. આ ઉપનગર છે એ અધ્યયન અધ્યાપનનું એટલે ભણવાને ભણાવવાનું એ કેન્દ્ર હતું. પૂર્વમ અત્ર પહેલા અહીંયા અષ્ટાદશ વિદ્યા, અષ્ટાદશ એટલે કે ગિનતી જેને આવડતી હોય, એકમ ત્રીણી ચત્વારી પંચ ષટ સપ્ત અષ્ટ નવ દશ
एकादश द्वादश त्रयोदश चतुर्दश पंचदश षोडश सप्तदश अष्टादश पूर्वम अत्र पूर्वम पहला अत्र एटले अहींया अष्टादश विद्यायाः पाठ च भवति अहींया भणवाने भणवानुं कार्य एटले के अढार विद्यानुं पठन पाठन थतुं हतुं क्यां वल्भीमां एतासु विद्यासु चत्वारो वेदाः षट् वेदांगानि पुराणं न्यायः मीमांसा स्मृतिः आयुर्वेद धनुर्वेद गंधर्ववेद अर्थवेदाः चत्वारः उपवेदाः च समाविष्टाः सन्ति ततः बौद्ध दर्शनस्य जैन दर्शनस्य च इदं केन्द्रं संजातम् बौद्ध ने जैन आ बन्ने नु ए केन्द्र हतु ख्रीस्तस्य चतुर्थ्यां शताब्द्यां ऋग्वेदस्य भाष्यकारः स्कंद स्वामी संजातः एटले के ईस्वीसन नी चौथी सदी नी अंदर ऋग्वेदना भाष्यकार छे स्वामी थई गया सह अत्रैव अवसत तेओ अहीं ज वसता हता एतत् सूचयति यत् गुप्तकाल ए सूचवे छे जे यत् गुप्तकाले अत्र वेदाध्ययनपि प्रचलति स्म एटले के अहींया वेद अध्ययननी पद्धति पण चालती हती ख्रीस्तस्य चतुर्थ्यां शताब्द्याम एव એટલે કે ખ્રિસ્તની એટલે ઈસવીસની ચોથી સદીમાં જ સુપ્રસિદ્ધ બૌદ્ધાચાર્યો સ્થિરમતી એન્ડ ગુણમતી સ્થિરમતી અને ગુણમતી જૈનાચાર્ય શ્રી મલ્લવાદી ચ અત્રેવ વિદ્યાવસંગમ કુર્વંતી સ્મ બૌદ્ધ બે આચાર્ય સ્થિરમતી અને ગુણમતી અને જૈનમાં શ્રી મલ્લવાદી ઋગ્વેદના ભાષ્યકાર આવે તો એનું નામ શું હતું સ્કંદ સ્વામી એટલે કે ઋગ્વેદના ભાષ્યકાર સ્કંદ સ્વામી બૌદ્ધના બે આચાર્ય કોણ સ્થિરમતી અને ગુણમતી અને જૈનાચાર્ય શ્રી મલ્લવાદી સુરી આટલા નામ છે યાદ રાખવાના છે પેરેગ્રાફ નું ટ્રાન્સલેશન જોઈ લઈએ એકચ્યુઅલી This suburb was the center of learning and teaching of the ancient time. In the past year, the learning and teaching of 18 vidyas, bracket ma, branches or faculties of learning, counts puro. used to take place full stop among them were included the four vedas six vedangs comma puranas comma nyay comma mimamsa comma smritis comma ayurved કોમા ધનુર્વેદ કોમા ગંધર્વવેદ કોમા અર્થવેદ ઘણા લોકો અથર્વ કરે છે અથર્વવેદ નથી અર્થવેદ અર્થવેદ એન્ડ ધ ફોર ઉપવેદાસ ફૂલ સ્ટોપ ફરીથી એક વાત એ જોઈ લઈએ યુઝ્ડ ટુ ટેક પ્લેસ ફૂલ સ્ટોપ Among them were included the four Vedas, comma, six Vedangas, comma, Puranas, comma, Nyay, comma, Mimamsa, comma, Smritis, comma, Ayurved, comma, Dhanurved, comma, Gandharvaved, comma, Arthaved, and the four Upvedas. Full stop.
Later, this became the center of Jain and Buddhist philosophy. In the 4th century AD, Skandaswami, the commentator of Rigveda, lived here only. Full stop. This indicates that in the Gupta period, even the study of Vedas was going on. Full stop. In the 4th century AD, itself, the very famous Buddhist teachers, Sirmati and Gunmati, and Jain teacher, Sri Mallavadi Suri, were studying here only. Full stop. So, paragraph 3. एतत् सूचयति यदत्र जैन बौद्ध दर्शनामपि अध्ययनं प्रचलति स्म अत्र यथा रुचि यथा मति छात्राः अपठन् प्रवेशार्थम् अत्र परीक्षा अपि भवति स्म એટલે કે એન્ટ્રન્સ એક્ઝામ तामुत्तीर्यम् एव अत्र छात्रस्य प्रवेशः शक्यः आसीत् जे एंट्रेंस एग्जाम में पास थाय एज अहीं प्रवेश मेळवी शकता आपणे बारनी यूनिवर्सिटी माटे जेम ऑक्सफर्ड केम्ब्रिज में जवा माटे पड़ापड़ी त्यांथी लोको भणवा पड़ापड़ी करता था अने एनी पण अहीं ते प्रवेश परीक्षा जेमां पास थाय एज एने प्रवेश मळे अने जेने प्रवेश मळे धन्यता अनुभवता જેમ આપણે ત્યાં ભણીને કેમ ધન્યતા લોકો અનુભવતા હોય છે એમ એક સમય એવો હતો જો વેદ પુરાણની વાત કરીએ તો હજી તમને વાર્તા લાગે કદાચ પણ આ વલ્લભી વિદ્યાસ્થાનમની અંદર એ વાતનો પુરાવો છે કે વલ્લભી વિદ્યાપીઠની અંદર એવું શિક્ષણ ઉચ્ચ કક્ષાનું અપાતું હતું ફરીથી એ પેરેગ્રાફ જોઈએ એતત સૂચયતિ યદત્ર જૈન બૌદ્ધ ધર્મપી અધ્યયનમ प्रचलति स्म अत्र यथा रुचि यथा मति छात्रः अपठन પોતાની રુચિ અનુસાર છે અધ્યયન પોતાના વિષયના અધ્યયન થતું પ્રવેશાર્થમ પ્રવેશ પરીક્ષા અપિ ભવતિ એટલે કે એન્ટ્રન્સ એક્ઝામ હતી ચાતુર્યમ તામ ઉત્તીર્ય તેમાં જે ઉત્તીર્ણ થાય તેમાં જે પાસ થાય એવ એ જ અત્ર પ્રવેશ શક્ય આસીત જેમાં થાય તે જ વ્યક્તિ આ વિદ્યાપીઠની અંદર પ્રવેશ છે મેળવી શકે એ સિવાય નહીં પહેલા આ પેરેગ્રાફનો આપણે વન લખીએ લખતા જજો પેરેગ્રાફ નંબર चार सॉरी त्रण पेरेग्राफ त्रण पेरेग्राफ में बात करी थी आई थी एटलो स्पेस छोड़वानो छे पछी बीजी पंक्ति छे आई थी आवशे लखिए दीस इंडिकेट्स दैट study of these indicates that study of these indicates that the study of Jain and Buddha philosophy and Buddha
philosophies was also, Buddha philosophy was also going on here. Full stop. ફરીથી એ પંક્તિ બોલી જાઉં છું, ધ્યાન આપજો. This indicates that the study of Jain and Buddha philosophies was also going on. Full stop. Going on here. Full stop. Here the student studied. According to their liking and intelligence. Full stop. Biju vakya, dhyan thi joi lejo. Here the student studied according to their liking and intelligence. Full stop. There used to be entrance test. There used to be entrance test. Entrance test. Entrance test also for admission here. Full stop. There used to be entrance test also for admission here. Full stop. Only after passing it the admission was possible. Only after passing it the admission was possible. Full stop. Parithi, this indicates that the study of Jain and Buddha philosophies was also going on here. Full stop. Here the student studied according to their liking and intelligence. Full stop. They are used to be entrance test also for admission here. Full stop. Only after passing it the admission was possible. Full stop. ત્યારબાદનો ચોથો પેરેગ્રાફ છે એ જોઈએ. ખ્રિસ્તસ્ય પંચમ્યામ શતાબ્દ્યામ ઇદમ ઉપનગરમ મૈત્રકાણામ રાજધાની આસીત. ભૂતકાળ છે એટલે કે ઈસવીસનની 5મી સદીમાં આ ઉપનગર છે એ મૈત્રકોની રાજધાની ગણાતું હતું. ક્યું? ઓલ્પી. મૈત્રકાણામ વ્યવસ્થા અનુસારમ અધ્યયનસ્ય સમાપ્ત્ય અંતરમ. આખો શબ્દ છે સમાપ્ત્ય અંતરમ. આપણે એને શબ્દ છૂટો પડ્યો, સમાપ્ત્ય અંતરમ. અધ્યયનસ્ય સમાપ્ત્ય અનંતરમ વાદ સભાયામ શાસ્ત્રાર્થ ભવતી સ્મ. એટલે કે અધ્યયનની સમાપ્તિ પછી એવી એક વ્યવસ્થા હતી કે ત્યાં શાસ્ત્રાર્થ ચાલતો. શાસ્ત્રાર્થ એટલે કે એવું એક ડિસ્કશન ચાલતી. શાસ્ત્રાર્થે વિભિન્નાનામ મતાંતરાણામ ખંડન મંડન પૂર્વકમ વિમર્શ ભવતી સ્મ. શાસ્ત્રાર્થની અંદર
વિભિન્ન નામ એટલે કે અલગ અલગ મત મતાંતરોનું ખંડન અને મંડન, એટલે કે એ વાતનું સમર્થન પણ થાય ને એ વાતને તોડવા પણ આવે પોતાના વિચાર વડે. ખંડન મંડન પૂર્વકમ વિમર્શ ભવતિ સ્મ, અનેકે સ્મે વિજય જનાય રાજા પારિતોષિક રૂપેણ ભૂમિમ અયચ્છત. આની અંદર જે વિજેતા થાય છે એને પારિતોષિક એટલે કે કોઈ ઇનામ અથવા કોઈ ભેટ સોગાત છે સ્વરૂપે પોતાની જીતને ધ્યાનમાં રાખીને એનું કંઈક સન્માન છે કરવામાં આવે. કદાચિત વિજય જના નામ નામાની વિદ્યાપીઠસ્ય દ્વારે ઉટ્ટંકિતાની અભવન, ઉટ્ટંકિતાની એટલે કોતરવામાં આવે. જે આ શાસ્ત્રાર્થની અંદર વિજયી ઘોષિત એમાં સૌથી આગળ પડતો રહ્યો હોય એ ફર્સ્ટ નંબર વાળાને શું કરવામાં આવે તો કે એનું નામ છે ને એ વિદ્યાપીઠના દ્વાર ઉપર કોતરવામાં આવે કે આ શાસ્ત્રાર્થની અંદર સૌથી આગળ પડતા રહેલા. હવે એ કોણ કરી શકે? જેનામાં એવી ક્ષમતા હોય ને એ કરી શકે. વાદ વિવાદ કે દલીલની વાત નથી, પણ અહીંયા તો શાસ્ત્રાર્થ એટલે બે બુદ્ધિશાળી વ્યક્તિ પોતાની વાત વડે પોતાની વાક કૌશલ્ય વડે એ વાતને જે શાસ્ત્રાર્થમાં જે ટોપિક આવ્યો હોય એને સાબિત કરવાનો. એટલે અહીંયા એમાં જે સૌથી ફર્સ્ટ નંબર ઉપર આવે એનું નામ છે વિદ્યાપીઠના દ્વારે ઉટ્ટંકિતાની એટલે કે ત્યાં કોતરવામાં આવતું. આવું એ સમયે હતું. કઈ પાંચમી સદીમાં છે. ફરીથી એક પેરેગ્રાફ, ઉચ્ચારણ ઉપર ધ્યાન આપજો ને શબ્દ પણ એની ઉપર જોતા જજો. ખ્રિસ્તસ્ય પંચમ્યામ શતાબ્દ્યામ ઇદમ ઉપનગરમ મૈત્રકાણામ રાજધાની આસી. મૈત્રકોની આ રાજધાની હતી. કઈ સદીમાં? ઈસવીસનની પાંચમી સદીમાં. મૈત્રકાણામ વ્યવસ્થા અનુસારમ અધ્યયનસ્ય સમાપ્ત્યનંતરમ શાસ્ત્રાર્થ ભવતિ સ્મ. શાસ્ત્રાર્થે વિભિન્નાનામ મત મતાંતરાણામ ખંડન મંડન પૂર્વકમ વિમર્શ ભવતિ સ્મ, અનેકે સ્મે વિજય જનાય રાજા પારિતોષિક રૂપેણ ભૂમિમયચ્છ. જે એમાં વિન થાય એને ઇનામ સ્વરૂપે જમીન પણ આપતી. કદાચિત વિજય જના નામ નામાની, એમાંથી અમુક વિજયી છે જે સૌથી આગળ પડતા છે. વિજય જના નામ નામાની વિદ્યાપીઠસ્ય દ્વારે ઉટ્ટંકિતાની અભવન, એટલે કે એવા વિજય વ્યક્તિના નામ પણ ક્યારેક દ્વાર આગળ કોતરવામાં આવતા. અહીંયા લખશું આપણે પેરેગ્રાફ નંબર 4. ધ્યાનથી સાંભળતા જજો અને લખ 4. આવી રીતના જરાક અહીંયા સ્પેસ મૂકી અને આગળ જોવાનું છે. ઇન ધ 5th સેન્ચુરી એડી કોમા ઇન ધ 5th સેન્ચુરી એડી કોમા ધી સબબ વોઝ ધ ઇન ધ 5th સેન્ચુરી એડી કોમા ધી સબબ was the suburb was the capital city of maitrak kings full stop. Parithi, in the 5th century AD comma the suburb was the capital city of maitrak kings. પછીનું સેન્ટેન્સ, અકોર્ડિંગ ટુ પ્રોસિજર લેડ ડાઉન બાય મૈત્રકાસ, અકોર્ડિંગ ટુ પ્રોસિજર
लेड डाउन बाय मैत्रकास कोमा आफ्टर द कंप्लीशन ऑफ आफ्टर द कंप्लीशन ऑफ आफ्टर द कंप्लीशन ऑफ स्टडी दे आर यूज टू बी स्टडी दे आर यूज टू बी अ सेशन ऑफ अ सेशन ऑफ फरीदी आफ्टर द कंप्लीशन ऑफ स्टडी दे आर यूज टू बी अ सेशन ऑफ द मीनिंग ऑफ स्क्रिप्चुअल पैसेजिस द मीनिंग ऑफ स्क्रिप्चुअल पैसेजिस इन द डिबेटिंग असेंबली पैसेजिस इन द डिबेटिंग असेंबली फुल स्टॉप फरीथी अकॉर्डिंग टू प्रोसीजर लेट डाउन बाय मैत्रकास कॉमा After the completion of, study there used to be a session of the meaning of scriptural passages in the debating assembly. Full stop. In the session called, kaus malak jo shastrarth, kaus puro. They are used to be discussion. consisting of refutation. Refutation yani khandan. And proving parithi assembly full stop lakhyu tyathi in the session cold shastrar they are used to be discussion consisting of refutation kausma khandan and proving, establishing of different ideas, khandan pachi, kausma khandan, and proving, establishing of different ideas before arriving. Establishing of different ideas before arriving at a conclusion. Full stop. Parithi, in the session called Kausma Shastrar, they are used to be discussion consisting of refutation, Kausma Khandan. And proving, establishing of different ideas before arriving at a conclusion. Full stop. Thereby, the king gave land as a reward. The king gave land as a reward. To the many candidates. The king gave land as a reward to the many candidates who were victorious. Sometimes the names of the victorious in bracket scholars counts puro were
were inscribed on the door of the university. Were inscribed on the door of the university. Full stop. ફરીથી પેરેગ્રાફ ચાર છે એને જોઈ લઈએ. ઇન ધ ફિફ્થ સેન્ચુરી એડી કોમા ધી સબ વોઝ ધ કેપિટલ સિટી ઓફ નેત્ર કિંગ્સ. ફૂલ સ્ટોપ. અકોર્ડિંગ ટુ પ્રોસિજર લેડ ડાઉન બાય નેત્રકાસ કોમા આફ્ટર ધ કમ્પ્લીશન ઓફ સ્ટડી દેયર used to be session of the meaning of scriptural passages in the debating assembly. Full stop. In the session called kol ni baju ma shastrartha there used to be discussion consisting of refutation kausma khandan and proving establishing of different ideas before arriving at a conclusion. Full stop. The king gave land as a reward to the many candidates. The king gave land as a reward to the many candidates who were victorious. Full stop. Sometimes the names of the victorious in bracket scholars bracket closed were inscribed on the door of the were inscribed on the door of the university. Full stop. ત્રીજા અને ચોથા ને બે ને સંસ્કૃત અને અનુવાદ સાથે એક વાર જોઈ લઈએ. ધ્યાન આપજો કે શબ્દ કે કોમા અલ્પવિરામ કે બાકી ન રહી જાય. સંસ્કૃત એતત સૂચયતિ તિ યદત્ર જૈન બૌદ્ધ દર્શનામપિ અધ્યયનમ પ્રચલતિ સ્મ અત્ર યથારુચિ યથા યથારુચિ યથા મતિ છાત્રા અપઠન પ્રવેશાર્થમ અત્ર પ્રવેશ પરીક્ષા અપિ મતિ સ્મ આમુત્તીર્ય એવ અત્ર છાત્રસ્ય પ્રવેશઃ શક્ય આસીત ખ્રિસ્તસ્ય પંચમ્યામ શતાબ્દ્યામ નગરમ મૈત્રકાણામ રાજધાની આસીત. મૈત્રકાણામ વ્યવસ્થા અનુસારમ અધ્યયનસ્ય સમાપ્ત્ય અનંતરમ વાદસભાયામ શાસ્ત્રાર્થઃ ભવતિ સ્મ. શાસ્ત્રાર્થે વિભિન્ન મત મતાંતરાણામ ખંડન મંડન પૂર્વકમ વિમર્શઃ ભવતિ સ્મ. ખંડન મંડન પૂર્વક વિમર્શઃ ભવતિ સ્મ. અનેકસ્મે વિજયી જનાય રાજા પારિતોષિક રૂપેણ અયચ્છત. કદાચિત વિજયી જનાનામ નામાની
વિદ્યાપીઠસ્ય દ્વારે ઉટ્ટંકિતાનિ અભવન. એટલે કે જે વિજેતા જાહેર થાય છે એના નામ દ્વાર ઉપર કોતરવામાં આવે છે એના નામ. ત્રીજા અને ચોથાનો અનુવાદ ધ્યાનથી. ધીસ ઇન્ડિકેટ્સ દેટ ધ સ્ટડી ઓફ જૈન એન્ડ બુદ્ધ ફિલોસોફીઝ વોઝ ઓલ્સો ગોઈંગ ઓન હિયર. ફુલ સ્ટોપ. હિયર ધ સ્ટુડન્ટ સ્ટડીડ અકોર્ડિંગ ટુ ધેર હિયર ધ સ્ટુડન્ટ સ્ટડીડ અકોર્ડિંગ ટુ ધેર લાઇકિંગ એન્ડ ઇન્ટેલિજન્સ. લાઇકિંગ એન્ડ ઇન્ટેલિજન્સ. ફુલ સ્ટોપ. ધેર યુઝ ટુ બી એન્ટ્રન્સ. ધેર યુઝ ટુ બી એન્ટ્રન્સ ટેસ્ટ ઓલ્સો ફોર એડમિશન હિયર. ઓલ્સો ફોર એડમિશન હિયર. ફુલ સ્ટોપ. ઓનલી આફ્ટર પાસિંગ ઇટ ધ એડમિશન વોઝ પોસિબલ. ફુલ સ્ટોપ. ચોથો પેરેગ્રાફ. ઇન ધ ફિફ્થ સેન્ચુરી એડી કોમા ધીસ સબર્બ વોઝ ધ કેપિટલ સિટી ઓફ નેત્ર કિંગ્સ. ઇન ધ ફિફ્થ સેન્ચુરી એડી કોમા ધીસ સબર્બ વોઝ ધ કેપિટલ સિટી ઓફ નેત્ર કિંગ્સ. ફુલ સ્ટોપ. According to procedure laid down by Maitrakas, after the completion of study there used to be a session of interpreting the meaning of scriptural passages in the debating assembly. Full stop. In the session called, there used to be discussion consisting of refutation, khandan, and proving, establishing of different ideas before arriving at a conclusion. Full stop. The king gave land as a reward to the many candidates who were victorious. Full stop. Sometimes the names of the victorious scholars were inscribed on the door of the university. Full stop. બંને પેરેગ્રાફ આપણે, પહેલા પેરેગ્રાફમાં સામાન્ય બાબત કે વલભી વિદ્યાસ્થાન પહેલા યુનિવર્સિટી શું હતી, વિશ્વવિદ્યાલયની સ્થિતિ શું હતી. બીજા પેરેગ્રાફની અંદર આપણે જોયું કે એમાં પહેલા ઋગ્વેદના ભાષ્યકાર, સ્કંદ સ્વામી હતા. પછી બૌદ્ધ, તો બૌદ્ધના બે આચાર્ય સ્થિરમતી અને ગુણમતી. ત્યારબાદ
જૈનાચાર્ય આ આર્ય એટલે કે આપણા આર્ય આપણો હિન્દુ ધર્મ ઋગ્વેદના ભાષ્યકાર સ્કંદ સ્વામી થઈ ગયા. પછી સ્થિરમતી અને બુદ્ધ ગુણમતી છે એ બુદ્ધના, અને આની અંદર છે એ જૈન આચાર્ય. આ બૌદ્ધના આચાર્ય હતા અને આ જૈન આચાર્ય શ્રી મલ્લવાદીસુરી, શ્રી મલ્લવાદીસુરી. ત્યારબાદ ત્રીજા પેરેગ્રાફમાં આપણે જોયું હતું કે જે લોકો અહીંયા પ્રવેશ મેળવે અને એ પ્રવેશ ક્યારે મેળવે કે એની એન્ટ્રન્સ એક્ઝામમાં પાસ થાય એ લોકો છે આની અંદર આવી શકે, પ્રવેશ મેળવી શકે, અને એ પ્રવેશ મેળવવા વાળા પોતાની જાતને ધન્ય માનતા હતા. ત્યારબાદ ચોથા પેરેગ્રાફની અંદર કે ત્યાં વિદ્યાભ્યાસ પછી મૈત્રકના સમયમાં એટલે કે પાંચમી સદીમાં એવી એક પરંપરા હતી કે ત્યાં શાસ્ત્રાર્થ થાય, અને શાસ્ત્રાર્થ વિવિધ પોત વ્યક્તિ છે એના વિદ્યાર્થી છે એ પોતપોતાના મત મતાંતરો અલગ અલગ રજૂ કરે અને એમાં ખંડન મંડન થાય, એટલે એ ડિસ્કશન હોય એની અંદર પોતપોતાના વિચાર એ વિદ્વાનો છે રજૂ કરે, અને એની અંદર ત્યાં એ સમયના રાજા વિજેતા થનારને કોઈ પુરસ્કાર, કોઈ જમીન, અથવા તો ઘણી વખત એવું બને કે એ સારી રજૂઆત કરવા બદલ અથવા એ યોગ્ય રજૂઆત હોય તો એનું નામ એ યુનિવર્સિટી એટલે કે વલ્લભી વિદ્યાસ્થાન એ વિદ્યાપીઠના દ્વારે એ નામની કોતરણી કરવામાં આવે. તો આ રીતે ચારે ચાર પેરેગ્રાફની અંદર આપણે વિવિધ વિદ્યાઓ પછી અંદર વાત થઈ, એની અંદર 18 વિદ્યાઓ, એની અંદર વેદ, વેદાંગ, ગંધર્વ વેદ, અર્થવેદ, વિવિધ વેદોના અધ્યયન અધ્યાપનની પદ્ધતિ ત્યાં હતી. અને આમ પણ આપણી આશ્રમ વ્યવસ્થામાં, ગુરુકુળ પરંપરામાં શિક્ષણની વ્યવસ્થા લેખિત નહીં પણ મૌખિક હતી, એટલે કે મુખોપમુખ શિક્ષણ. અહીંથી શિક્ષક ગુરુ છે એ જે શ્લોક બોલે એનું સીધું લેખન નહીં કરવાનું, નોટ ડાઉન નહીં કરવાનું, સીધું અહીંયા બોલવામાં આવે અને સામે બાળક છે શ્રવણ શક્તિ એની સારી હતી, અને એ શ્રવણ શક્તિ સારી હોવાના કારણે ગુરુજી જે બોલે છે વેદ ઋચા, એ જ શ્લોક, એ જ ઋચા વિદ્યાર્થી સાંભળીને બોલે અને એ કંઠસ્થ થઈ જાય. એટલે ઘણી વખત એવું થાય કે બીજી સંસ્કૃતિ છે આપણી કરતાં ચડિયાતી છે, અથવા એનું સાહિત્ય બહુ ચડિયાતું છે, અથવા પુરાણ છે, જૂનું છે એનું, એના પ્રમાણમાં આપણી પાસે એનાથી પણ ચડિયાતું આપણું લિટરેચર છે, અને એ પણ મુખોપમુખ, હસ્તલિખિત કરતાં પણ મુખોપમુખ શિક્ષણની પહેલાંથી આપણી પરંપરા હતી. આપણે જે પદ્ધતિ ભણીએ છીએ બ્રિટિશરની પદ્ધતિ છે કે જે મેકોલે આપેલી છે, ચોક એન્ડ ટોક, અહીંયા હું લખું છું અથવા હું જે બોલું છું એને તમે લખો છો. લખવાની વાત તો પછી આવતી હતી, પહેલાં તો શ્રવણ શક્તિ ધ્યાનથી સાંભળી શકે ને એ જ સારી ભાષા છે એ તૈયાર કરી શકે, એ પદ્ધતિ આપણી શિક્ષણ પદ્ધતિમાં પહેલેથી હતી જ, પણ મેકોલે નામના વ્યક્તિએ આપણી ભારતની શિક્ષણ પદ્ધતિ ચેન્જ કરી નાખી. આપણી પાસે અત્યારે એક જ ઓપ્શન છે કે જે ભણીએ, પરંતુ એ વખતે આ પ્રમાણની, આ મુજબની વ્યવસ્થા હતી. અને આવા આવા વિદ્વાનો હતા કે ઋગ્વેદના ભાષ્યકાર છે સ્કંદ સ્વામી, શ્રીમતી ગુણમતી જેવા જૈન બૌદ્ધ આચાર્યો, જૈન આચાર્યમાં શ્રી મલ્લવાદીસુરી, એવા વિદ્વાન વ્યક્તિઓ ત્યાં એ સમયમાં હતા. અને એ વખતે સારું જ્ઞાન ધરાવનારાને પુરસ્કાર સ્વરૂપે ક્યારેક જમીન, ક્યારેક કોઈ અન્ય પુરસ્કાર, અથવા તો એ સારું પોતાની જ્ઞાનની રજૂઆત કરે તો એનું નામ છે એ દ્વાર ઉપર કોતરવામાં આવતું હતું. તો આ આપણી આજના અધ્યયન અધ્યાપનની પદ્ધતિ મુજબ પેરેગ્રાફ 3 અને 4 આપણે સંસ્કૃત તેમજ એનું અનુવાદ વ્યવસ્થિત જોયું. લખી લઈએ આપણે આજનું હોમવર્ક આપણું.
પેરેગ્રાફ ત્રણ અને ચાર આનું અનુવાદ તમારે લખવાનું છે. ત્રણ અને ચારનું અંગ્રેજી અનુવાદ ફેર બુકમાં લખવું. તો અહીં સુધી રાખીએ છીએ. આવતા વખતે નવા વાર નવી વિચાર ને નવા વિષય સાથે ફરી પાછા મળશું. અસ્તુ, જય હિન્દ.